चलो पछिल्लो सम महावीर कंपनी लिमिटेड में तमने अर्निंग पर शेर आपेलू है, कैपिटलाइजेशन रेट एट के कॉस्ट ऑफ कैपिटल आपेली है, इंटरनल रेट ऑफ रिटर्न मल्टीपल आपेला है, डिविडंड त्या आग आपेलू नहीं, डिविडंड जयरे न आप तेरे झीरो लेवा सम में तमने कीधु डिविडंड झीरो, बट जो न कीधु हो सम में कई वस्तु तो डिविडंड त्या आगे झीरो कंसिडर करवा आ मल्टीपल ऑप्शन जो तमने कीधा था ये मल्टीपल ऑप्शन अँ आग इंटरनल रेट ऑफ रिटर्न ना छे, एटले के आर ना मल्टीपल रेट छे। एमा पहेलू इफ इंटरनल रेट इज 10% तो फॉर्म्यूला एक वक्त मूकू पछी नहीं मूकू, डी प्लस ई माइनस डी आर अपॉन के डिविडेंड जीरो, अर्निंग पर शेयर तमने 10 रुपीज आपेलू छे, एटले 10, इंटरनल रेट ऑफ रिटर्न 10% छे एटले 0.10, अने कैपिटलाइजेशन रेट पण 0.10, जीरो प्लस 10 अहींया 1.10, जीरो प्लस अहीं 10 थी जाए 0.10, एट 100 रुपीज तमारू मार्केट वेल्यू ऑफ शेर जयरे कैपिटलाइजेशन इंटरनल रेट ऑफ रिटर्न 10% हो तरह 100 रुपीज तमारी मार्केट वेल्यू ऑफ शेर मे। सेकंड ऑप्शन की अंदर मत आ वस्तु है चेन्ज थे इंटरनल रेट ऑफ रिटर्न, तमारो कैपिटलाइजेशन रेट एटले के कॉस्ट ऑफ कैपिटल एज इट इज रहेशे, अर्निंग पर शेर पण एज इट इज रहेशे, अने डिविडंड तो तमने आपेलू ज नथी पण तो पण त्यां आगळ झीरो दरेक वखते मूकवानुं रहेशे। डिविडंड के कोई पण अमाउंट तमने न आपी होय तो त्यां आगळ झीरो खास लेजो, तो झीरो नहीं जाओ तो समनुं सोल्यूशन छे ई तमारे आगळ चालशे नहीं। फर्स्ट ऑप्शन कम्प्लीट कर्या पछी सेकंड ऑप्शन इफ इंटरनल रेट ऑफ रिटर्न 16%, 16%, then P is equal to dividend 0 plus earning per share 10 rupees minus 0, capitalization internal rate of return 16% and capitalization rate 0.10 divided by 0.10, 0 plus 10 and 1.6 0.10, टेन इंटू 1.16 अपॉन 0.10 तमे करो एटले 160 रुपीज तमारू सेकंड ऑप्शन नी अंदर ज्यारे 16% रेट होय त्यारे 160 रुपीज तमारी मार्केट वेल्यू शेर नी थई। थर्ड ऑप्शन, थर्ड कैटेगरी वेन इंटरनल रेट ऑफ रिटर्न इज 24%, देन पी इज इक्वल टू 0 प्लस 10 माइनस 0, इंटरनल रेट ऑफ रिटर्न 24 एट 0.24, अने के तमारो कैपिटलाइजेशन रेट है 0.10 डिवाइड बाय 0.10, 0 प्लस 10 माइनस 0 छे 10 रुपीस अने अहीं आगळ 2.4 अपॉन 0.10, 2.4 इंटू 10 करो एटले 24 अपॉन 0.10, 24 रुपीज अपॉन 0.10 थाय एटले 240 रुपीज। सारू मार्केट वेल्यू 24% હતી ત્યારે 240 રૂપીઝ તમારી માર્કેટ વેલ્યુ આવી। પછીનો ઓપ્શન ફોર્થ
फोर्थ ऑप्शन 32%। पी इज इक्वल टू 0 प्लस 10 माइनस 0 पॉइंट 32 डिवाइड बाय पॉइंट 10 1.10 0 प्लस 10 3.2 अपॉन पॉइंट 10 3.2 इंटू 10 32 अपॉन पॉइंट 10 32 अपॉन पॉइंट 10 320 रुपीज। 16% 24% અને 32% ત્રણેય દર જે છે ત્રણેય રેટ જે છે એ 8%થી ઇન્ક્રીઝ થયા એટલે અહીંયા આગળ તમે ચેન્જીસ જોવો 80 રૂપિયાથી ચેન્જીસ જોવો આ એમાઉન્ટ પણ સરખે ડિફરન્સની રહેશે એટલે એ જ્યારે એક સરખા ડિફરન્સથી એક સરખા રેટથી ઇન્ક્રીઝ કે ડિક્રીઝ થતો હોય ત્યારે અહીંયા આગળ પણ એક સરખી એમાઉન્ટ ઇન્ક્રીઝ કે ડિક્રીઝ થશે એટલે એક્ઝામમાં ત્યાં ને ત્યાં તમે એ વસ્તુ વેરીફાઈ કરી શકશો। 32% પછી ફિફ્થ ઓપ્શન 40% 40% માં પી ઇઝ ઇક્વલ ટુ 0 પ્લસ અર્નિંગ પર શેર 10 રૂપીઝ ડિવિડન્ડ 0 ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન 0.40 कैपिटलाइजेशन रेट 0.10 डिवाइड बाय कैपिटलाइजेशन रेट 0.10 0.40 डिवाइड बाय 0.10 એટલે 4 डिवाइड बाय 0.10 આ બેનું મલ્ટીપ્લિકેશન 0 પ્લસ 4 0.10 એટલે 400 રૂપિયા તમારા માર્કેટ વેલ્યુ ઓફ શેર આવ્યું 80 રૂપીઝ અગેઇન ઇન્ક્રીઝ થયા 40 પછી સેકન્ડ લાસ્ટ ઓપ્શન 40% પછી 48% 48% માં P ઇઝ ઇક્વલ ટુ 0 પ્લસ 10 માઇનસ 0 0.10 ડિવાઈડ બાય 0.10 0 પ્લસ 10 4.8 डिवाइड बाय 0.10 0 प्लस 4.8 इंटू 10 એટલે 48 डिवाइड बाय 0.10 480 रुपीस આ તમારું થશે નેક્સ્ટ અને હવે લાસ્ટ ઓપ્શન તમારો સાતમો ઓપ્શન 56% P is equal to 0 plus 10 minus 0 0.56 upon 0.10 divide by 0.10 0 plus 10 5.6 divide by 0.10 0 प्लस 5.6 इंटू 10 इंटू 56 डिवाइड बाय 0.10 56 डिवाइड बाय 0.10 560 रुपीस। અહીંયા આગળ તમારો સમ ના સાત અલગ અલગ ઓલ્ટરનેટ જે તમને આપેલા હતા એ પૂરા થયા ખાસ ધ્યાન એ રાખજો કે અહીંયા આગળ ડિવિડન્ડ તમને આપેલું નથી
एक सामान्य अंदर એવો લઈશ કે જેમાં ડિવિડન્ડ નો રેટ પણ તમને એમાઉન્ટ પણ આપેલી હોય તો ખાસ ધ્યાન એ રાખજો કે પહેલા આનું સિમ્પ્લિફિકેશન કરવાનું એનું સિમ્પ્લિફિકેશન કરો એટલે અહીંયા 5.6 તમારે આવ્યું એને આનાથી પહેલા મલ્ટીપ્લાય કરવાનું અને પછી આની અંદર એડ કરજો જો પહેલા એડ કરવું હોય તો બંનેમાં તમારે એડ કરવું પડે એ ન કરવું એટલે પહેલા આની અંદર તમારે મલ્ટીપ્લિકેશન કરવાનું અને એ મલ્ટીપ્લિકેશન તમારું થઈ જાય પછી તમારે આની અંદર એડ કરીને પછી તમારે છેલ્લે ડિવાઈડ કરવાનું રહેશે અહીંયા લખી જ નાખું છું ફર્સ્ટ મલ્ટીપ્લિકેશન મલ્ટીપ્લાય સેકન્ડ એડિશન અને થર્ડ ડિવિઝન આ પ્રમાણે તમે ચાલજો એક્ઝામની અંદર ફર્સ્ટ ઓફ ઓલ મલ્ટીપ્લિકેશન અને મલ્ટીપ્લિકેશન કર્યા પહેલા આનું ડિવિઝન પણ ઈ બે તમે ઇન્ટરચેન્જ કરશો તો વાંધો નથી આને સપોઝ તમે 10 ને પહેલા 0.56 થી મલ્ટીપ્લાય કરો એટલે 5.6 અને પછી પાછો આ કરશો તો વાંધો નહીં આવે પણ સૌથી પહેલા તમારે મલ્ટીપ્લિકેશન કરવાનું આ બેનું પછી તમારે આની અંદર એડ કરવાનું અને લાસ્ટ સ્ટેપની અંદર આની સાથે ડિવિઝન તમારે કરવાનું રહેશે ટોટલ આખી આ રકમ જે છે એ સિંગલ થઈ જાય પછી લાસ્ટમાં તમારે એનાથી ડિવાઈડ કરવાનું રહેશે તો તમારો આન્સર જે છે એ સાચો થશે અધરવાઇઝ આન્સરની અંદર વેરિએશન આવશે અને આન્સરમાં મેં તમને કીધું એમ જ્યાં આગળ તમને મલ્ટિપલ ઓપ્શન આપેલા હશે એ મલ્ટિપલ ઓપ્શનની અંદર તમે ત્યાં ને ત્યાં આન્સર છે એ બેઠા બેઠા વેરીફાઈ કરી શકો શું કામ એક સરખા રેટથી જ્યારે કોઈ પણ વસ્તુ પછી ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન હોય કેપિટલાઇઝેશન રેટ હોય કે ડિવિડન્ડની અમાઉન્ટ હોય એક સરખી એમાઉન્ટ જ્યારે ઇન્ક્રીઝ કે ડિક્રીઝ થતી હશે ત્યારે ત્યાંને જ્યાં બેઠા બેઠા તમે એ ડિફરન્સની અમાઉન્ટ જે છે એ લગભગ એક સરખી આવશે બહુ માઇનોર એવા કેસ હશે કદાચ પોઈન્ટમાં ડિફરન્સ આવતો હોય તો તમે ત્યાંને ત્યાં બેઠા બેઠા છે એ વેરીફાય કરી શકશો એક સમય આગળ કમ્પ્લીટ તમારો કરાવ્યો આની પછીના સમમાં હજી એક કટકો પાડું છું કારણ કે ટાઈમ નહીં તર આની અંદર બ્રેક પડશે એટલા માટે બરાબર